વલસાડ જિલ્લામાં કેટલીક કંપનીઓ કેમિકલયુક્ત પાણી છોડતા રહીશોએ કંપનીઓની મનમાની સામે ગાંધીજી ત્યાં માર્કે આંદોલન છેડ્યું છે. શું છે સમગ્ર મામલો આવો જોઈએ. આજે વલસાડ તાલુકા નજીકના રોલા ગામ પાસે આવેલી શ્રી સોલ કંપની કંપની રંગ ભરેલા બેરલ જમીનમાં છોડતા ગામના લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. કેમિકલ યુક્ત પાણીથી રહીશોને મળતું પીવાનું પાણી પણ પ્રદૂષણયુક્ત આવે છે, જેને લઈને ગામના લોકો પ્રતિક ધરણા પર બેઠા છે. ગામના લોકો ભજન કરીને કંપની સામે વિરોધ કરી રહ્યા છે. નેશનલ નંબર હાઈવે રાંચ પર જે આ શ્રી સોલ કંપની આવેલી છે, આજે આ 10 વર્ષથી જ્યાંથી કંપની આવી છે ત્યાંથી આજુબાજુના દરેક એરિયાના જ્યાં ગામજનો મજૂરી મહેનત કરીને જ જીવે છે, એમાં દરેકના ઘરે ઘરમાં પ્રોબ્લેમ પાણીના લીધે વધી ગયો છે. પાણી બગડી જ ગયા છે ઓલરેડી, કે જે કંપનીવાળા ભૂગર્ભમાં કેમિકલવાળું પાણી જે ખરાબાનું છે એ નિકાલ અંદર જમીનમાં કરે છે, એના લીધે ગ્રામજનોને વધારે પડતી તકલીફ છે. અને આ કંપની કલર અને રેઝિન બનાવે છે, જે અમારા ગ્રામ્ય વિસ્તારની અંદર ખૂબ જ ડેન્જર છે. આવા અને ઈટીપી પ્લાન પણ નથી, તો આવી કંપનીને આ ગવર્મેન્ટ લોકો કેવી રીતના પ્રાધાન્ય આપે એ જ ખ્યાલ નથી. અમે આટલી અરજી કરીએ છીએ, છતાંય અમારા પર કોઈ એવી અસર કે આની અંદર અમને કોઈ જે નિર્ણય અમારો જે ન્યાય થવો જોઈએ એ થતો નથી. કંપની દ્વારા છુપાઈને વારંવાર કેમિકલ ટ્રીટેડ પાણી છોડતા પશુઓને પણ ભારે નુકસાન થઈ રહ્યું છે. કેમિકલ યુક્ત પાણીથી આ વિસ્તારના લોકોને ચામડીના રોગોમાં પણ વધારો થયો છે. બીજી તરફ કેરીના પાકને પણ ભારે નુકસાન થયું છે. જમીન આવેલી ત્યાં સિસોલ કંપનીમાં કેમિકલ બનાવે, ઝેરી કેમિકલ બનાવે, હા, તો તેના લીધે અમારી જમીન બગડે, આજુબાજુની જમીન બગડે, પાણી બગડે, અમારા બોર બગડે, તેના કારણે અમે આજે બેઠેલા છીએ. તકલીફમાં રહેવું કે આ લોકો ગેસ છોડે રાત્રે બી ગમે ત્યારે એને કોઈ નક્કી જ નહીં મળે. આપણે ધારો કે પેપર વાંચતા હોય તો ધીરે ધીરે આપણને પેપર વાંચતું દેખાતું બંધ થઈ જાય, ના છોકરા લેસન કરતા હોય તો લેસનમાં બી તકલીફ પડે, એટલે એ લોકોએ મૂકી દેવા પડે. શ્રી સોલ કંપની ગેરકાયદેસર પ્રદૂષિત પાણીનો નિકાલ કરી રહી છે. વારંવાર રજૂઆત છતાં તંત્રના પેટનું પાણી પણ હલતું નથી, ત્યારે આ કંપની સામે અનેક સવાલો ઉભા થયા છે કે ગેરકાયદે પ્રદૂષિત પાણી છોડતી કંપની સામે પગલાં લેવાશે. પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા શા માટે નથી લેવાતા પગલાં? શું કંપની અધિકારીઓની સાંઠગાંઠ છે? રોલા ગામના લોકોને શું ન્યાય મળશે? તમામ સવાલોનો જવાબ લોકો માંગી રહ્યા છે. માનવ ઠાકોર, VTV ન્યૂઝ, વલસાડ.